हेलो डियर फ्रेंड्स, हाउ आर यू। अपने धोरण 10 नी अंदर गणित में बहु मजानु चैप्टर अने धोरण 9 नी अंदर तमे जे शीखी आया छो ए प्रकरणनो आजे अभ्यास करवो छे। मित्रों, आ प्रकरण धोरण 9 नी अंदर तमे पायानु घणु बधु शीखी आया छो, छतां पण आ प्रकरणनो आपणे पायाथी पूर्व ज्ञान चकासी अने अभ्यास करीए। प्रकरणनु नाम छे याम भूमिधि अने चैप्टर नंबर 7। मित्रों, याम भूमिधि एटले शू, बहु पायानो ख्याल छे अने कंसेप्ट छे के याम भूमिधि शू छे। मित्रों, तो मित्रों बहु टूंकी व्याख्या आपणे आपी दई। याम भूमिधि एटले मित्रों के भूमिधि वत्ता बीजगणित आ बंने ने जोड़ती एक शाखा छे, जेने आपणे याम भूमिधि कहीए छीए। मित्रों, याद करो बीज गणित में आपणे प्रकरण नंबर 3 अने प्रकरण नंबर 4 जेने आपणे द्विचल सुरेख समीकरण कहीए छीए अने बे नंबरनो प्रकरण बहुपदी, एमां आपणे आ द्विचल सुरेख समीकरण अने आ छे द्विघात समीकरण। पछी याद करो बहुपदी चैप्टर नंबर 2। आ त्रणेय प्रकरण बीजगणितना जे हता, आ त्रणेय प्रकरणनी अंदर आपणे आलेखना आधारे ए समीकरणने आलेखात्मक रीते रजूआत करेली हती। ई याम भूमिधि छे मित्रों। टूंकमां बीजगणितने अने भूमितिने बंनेने સાંકળતું અને બંનેનું સંયોજન કરતું એક શાખા છે, જેને આપણે કહેશું યામ ભૂમિતિ। બહુ નાની વાત શીખીને આવ્યા છો તમે મિત્રો કે એક આલેખ હોય, આ જે ઊભી રેખા હોય આલેખની અંદર એને આપણે વાય અક્ષ કહીએ છીએ, નીચે આપણે એને વાય ડેશ વડે દર્શાવીએ છીએ। આ બધું યાદ છે મિત્રો તમને। આડી જે રેખા છે, આડી રેખાને આપણે એક્સ અક્ષ કહીએ છીએ અને આ બાજુ એને એક્સ ડેશ વડે દર્શાવીએ છીએ। આ બંને યામાક્ષો જ્યાં છેદે છે એને આપણે ઉગમ બિંદુ કહીએ છીએ અને બંને યામાક્ષો એકબીજાને લંબ રૂપે છેદતા હોય છે। બીજી એક નાની બાબત ખબર છે મિત્રો, આ બાજુ બધી ધન સંખ્યા હોય છે, આ બાજુ બધી ઋણ સંખ્યા હોય છે। તમે સંખ્યા રેખા વિશે સારી રીતે જાણો છો, એમ વાય અક્ષ ઉપર પણ જો જોઈએ તો ઉપરની બાજુ બધી ધન સંખ્યા હોય, નીચેની બાજુ બધી ઋણ સંખ્યા હોય છે। પાયાનો આવો ખ્યાલ આપણને છે। આ બાજુ જે છે એને આપણે પહેલું ચરણ કહીએ, અહીંથી શરૂ કરીએ તો આ પહેલું ચરણ છે, આ બીજું ચરણ છે, આ ત્રીજું ચરણ છે અને આ ચોથું ચરણ છે। આવી રીતે ચાર ચરણની અંદર આલેખ રજૂ થયેલો હોય છે। પહેલા ચરણની અંદર મિત્રો તમને ખબર છે બંને ધન સંખ્યાઓનો આપણે હોય તો એને પહેલું ચરણમાં દર્શાવવામાં આવે છે, બીજું ચરણ હોય હંમેશા એક્સ અક્ષ જે છે એનો યામ પ્રથમ પસંદ કરીએ એટલે બીજા ચરણની અંદર ઋણ અને ધન લેવામાં આવે છે એટલે ઋણ કોમા ધન, ત્રીજા ચરણની અંદર હંમેશા યાદ રાખો મિત્રો એક્સ અક્ષના યામને પ્રથમ પસંદગી કરવાની છે એટલે ત્રીજા ચરણની અંદર આપણે ઋણ સંખ્યા અને ઋણ સંખ્યા બંને જો ઋણ સંખ્યા હોય તો ત્રીજા ચરણની અંદર એને મૂકવામાં આવે છે અને ચોથા ચરણની અંદર પ્રથમ એક્સ અક્ષનો યામ આપણે પસંદ કરીએ એટલે ધન અને ઋણ સંખ્યા જો હોય તો ચોથા ચરણની અંદર એને મૂકવામાં આવે છે। આવી સાદો ખ્યાલ આપણને યામ ભૂમિતિ વિશે છે મિત્રો। આ આપણે પ્રાથમિક ધોરણથી આવો ખ્યાલ આપણે શીખતા આવ્યા છીએ અને આ કન્સેપ્ટ આપણને આવડવો જ જોઈએ। દ્વિચલ સુરેખ સમીકરણની અંદર આપણે બિંદુઓને કેમ આલેખની અંદર નિરૂપણ કરી શકાય તેના વિશે સમજૂતી મેળવેલી છે। હવે આપણે યામ ભૂમિતિમાં થોડા આગળ વધીએ, શું કહે છે જો મિત્રો, આ પ્રાસ્તાવિક વાત જે છે એ થિયરી છે, આમાંથી એક એક ગુણનું કોર્નર ક્વેશ્ચન બહુ પૂછાય છે મિત્રો, આને છોડવાની નથી। નાની નાની બાબતો છે આપણને એક ગુણ આપે છે, બરાબર, એટલે એક જ વખત જો આપણે ધ્યાનથી એની સામે નજર ફેરવી અને આપણી બાઈક એને એકવાર આપણા નોલેજને તપાસી લઈએ તો આપણને એક એક ગુણમાં ખૂબ કામ લાગે। હોય ખૂબ નાની નાની બાબતો પણ આપણને એક એક ગુણ આપે છે। જોઈએ આપણે સમતલ જે છે આખું
आलेख आ आखो आपणू समतल बनी जाए। समतलनी अंदर बिंदुनु स्थान दर्शावा माटे आपणे परस्पर लंब यामाक्षो एक्स अक्ष अने वाई अक्ष नामना बे यामाक्षो आपणे आपेला होय छे। वाई अक्ष थी जे कोई बिंदुनो एक्स याम सुधीनु जे अंतर होय एने कोटी कहेवाय। जो मित्रों नानी बाबत छे कोटी कोने कहेवाय, मानो के हूँ एक बिंदु लखू छू 3.4, तो आ जे छे ई मने खबर छे एक्स याम कहेवाय अने आ जे छे ई आपणा माटे वाई याम छे। जो एक्स याम जे छे मित्रों एने आपणे कोटी कहेशुं। मित्रों पहेलो जे अक्षर छे ई कोटी अने जे वाई याम छे एने आपणे भूज कहेशुं। जो नानी बाबत छे एक एक मार्क में बहु पूछाय छे मित्रों आवु लखे 3.4 आ यामाक्ष में कोटी शू छे, तो आ यामाक्ष में कोटी आम लखे के कोटी खाली जग्या अने भूज खाली जग्या छे। आवा प्रश्नों नानकड़ा पूछाय मित्रों। तो पहलो जे अक्ष याक एक्सयाम जे होय एने आपणे कोटी कहेशुं, एटले अहींया कोटी 3 थशे અને વાયામ જે હોય એને આપણે ભૂજ કહેશું, એટલે અહીંયા ભૂજ 4 થશે। અને બંને ધન સંખ્યાઓ છે એટલે કયા ચરણમાં મિત્રો આવશે, પ્રથમ ચરણમાં તેનો સ્થાનનો સમાવેશ થશે। શું છે બહુ નાની વાત, વાય અક્ષથી કોઈ બિંદુનું અંતર તો કહેવાય શું, એને એક્સયામ કહેવાય। તો એક્સયામ જે હોય એને કોટી કહેવાય અને જે વાયામ હોય એને આપણે ભૂજ કહેશું મિત્રો। જો છે બહુ નાની બાબત, એક માર્કની ખાલી જગ્યામાં જો પૂછાય તો કોટી અને ભૂજ વિશે જો આપણને જ્ઞાન ન હોય તો આપણે અહીંયા એક માર્ક ગુમાવીએ। જો પ્રાસ્તાવિકમાં નાની એવી બાબત અહીંયા મૂકેલી છે, ટૂંકમાં પહેલું જે હોય એક્સયામ એ કોટી, જે બીજો વાયયામ છે એને આપણે ભૂજ કહેશું। બીજું મિત્રો એક નાની બાબત અહીંયા આપી છે થિયોરેટિકલ, ધ્યાનથી જોઈએ। આપણને બીજગણિતનો ઉપયોગ કરીને ભૂમિતિનો અભ્યાસ કરવા માટે ભૂમિતિની મદદથી બીજગણિત સમજવાનું છે, ભૂમિતિની મદદથી બીજગણિતનો અભ્યાસ કરવાનો છે। જો ભૂમિતિનો સહારો લીધો છે આલેખ અને બીજગણિત એટલે દ્વિચલ સુરેખ સમીકરણ, દ્વિઘાત સુરેખ સમીકરણ, એની મદદથી ભૂમિતિની મદદથી બીજગણિતને સરળ બનાવવાનું છે। એ કારણે યામ ભૂમિતિનો ઉદ્ભવ થયેલો છે। એટલે યામ ભૂમિતિ ભૌતિકશાસ્ત્ર, ઇજનેરી એન્જિનિયરિંગમાં, નૌકાશાસ્ત્ર, નૌકાશાસ્ત્ર એટલે દરિયાઈ વિદ્યા, દરિયામાં જે વાહન વ્યવહાર થાય છે એમાં પણ, ભૂકંપશાસ્ત્ર, કલા જેવા વિવિધ ક્ષેત્રોમાં વ્યાપક રીતે યામ ભૂમિતિનો ઉપયોગ ખૂબ થાય છે મિત્રો, ખૂબ થાય છે। એટલે યામ ભૂમિતિ આપણા માટે ખૂબ ઉપયોગી એવી શાખા છે। આમ તો સિવિલ એન્જિનિયરમાં પણ એનો ઉપયોગ થાય છે મિત્રો, જ્યારે મકાનના પાયા બનાવવામાં આવે ત્યારે આનો ઉપયોગ બહોળા પ્રમાણમાં થાય છે। એટલે યામ ભૂમિતિ આપણા માટે ખૂબ ઉપયોગી છે, રિયલ પ્રેક્ટિકલ લાઈફમાં પણ યામ ભૂમિતિની આ શાખા ખૂબ કામ લાગે છે મિત્રો। મિત્રો હવે એક નવો કન્સેપ્ટ શીખીએ, અંતરસૂત્ર। અંતરસૂત્ર કોને કહેવાય મિત્રો? તો અંતરસૂત્ર એટલે અંતરસૂત્ર, આ બહુ નાની બાબત છે। શું છે અંતરસૂત્ર? તો કે આલેખમાં જે બે બિંદુ આપેલા છે, આલેખના બે બિંદુ જે આપેલા છે, આ બે બિંદુઓ વચ્ચેનું અંતર આપણે શોધવું હોય, બે બિંદુ જે આપેલા આલેખની અંદર, આ બે બિંદુ વચ્ચેનું અંતર શોધવા માટેનું સૂત્ર, એને આપણે અંતરસૂત્ર કહેશું। ફરીથી આલેખમાં કોઈ બે બિંદુ આપ્યા, ચાલો એક હું અહીંયા આલેખ આપણે મૂકું છું, એની ઉપર બે બિંદુ છે, માનો કે એક બિંદુ ટી છે અને એક બિંદુ પી છે, આ બે બિંદુ વચ્ચેનું આપણે અંતર શોધવું હોય મિત્રો તો કેવી રીતે શોધી શકીએ? અથવા એક બિંદુ પી છે અને એક બિંદુ ક્યુ છે, આ બંને બિંદુનું અંતર આપણે શોધવું હોય તો આપણે એક અંતરસૂત્ર નામનો સૂત્રનો ઉપયોગ કરવો પડે। ફૂટપટ્ટીથી તો મિત્રો શોધી જ શકાય, પણ દરેક વખતે આપણે આલેખ દોરવો પડે, આલેખ દોરીને માપપટ્ટી મૂકવી પડે, તો આપણે બે બિંદુ વચ્ચેનું અંતર માપપટ્ટીથી પ્રેક્ટિકલ રીતે શોધી શકીએ। સાચી વાત ને મિત્રો?
બે બિંદુ વચ્ચેનું અંતર શોધવું હોય તો સર માપપટ્ટી મૂકી દો ને, તો માપપટ્ટીથી બહુ ઇઝીલી અંતર આપણને મળી જશે. ચાલો આપણે ટ્રાય કરી જોઈએ. જો મિત્રો, આપણે આ રીતે બે બિંદુ વચ્ચેનું અંતર આરામથી શોધી શકીએ. મિત્રો ધ્યાનથી જુઓ તો બે બિંદુ વચ્ચેનું અંતર આપણને મળી જશે. જો અહીંયા તમે જોઈ શકો છો, બે બિંદુ વચ્ચેનું અંતર આપણને મળી શકે માપપટ્ટી મૂકીએ તો. એવી જ રીતે અહીંયા માપપટ્ટી મૂકો મિત્રો, તો બે બિંદુ વચ્ચેનું અંતર, પી અને ક્યુ વચ્ચેનું અંતર આપણને આરામથી મળી જશે. તો શું આપણે દર વખતે બે બિંદુનું અંતર શોધવા માટે દર વખતે આવી માપપટ્ટી મૂકવી પડશે મિત્રો, તો જ બે બિંદુ વચ્ચેનું અંતર આપણને મળશે મિત્રો? નહીં. એટલા માટે બે બિંદુનું અંતર શોધવા માટે આપણને યામ ભૂમિતિમાં સરળતા માટે બે બિંદુનું અંતર શોધવું હોય. જો અહીંયા માનો કે પી એક બિંદુ છે, એના યામ એક્સ વન કોમા વાય વન છે, કારણ કે પહેલું બિંદુ છે. બીજું બિંદુ ક્યુ છે, જેના યામ એક્સ ટુ કોમા વાય ટુ છે. તો આ બે બિંદુનું અંતર શોધવા, કારણ કે અહીંયા તો આપણને ઇઝી છે, માપપટ્ટી મૂકી શકીએ છીએ, પણ બહુ દૂર સુધીના અંતરો હોય, 200-250 અને એમ બહુ દૂર સુધીના અંતરો હોય તો કંઈ માપપટ્ટી મૂકીને આપણે કામ ન કરી શકીએ. એટલે બે બિંદુ વચ્ચેનું અંતર શોધવા માટે આપણી પાસે એક સૂત્ર છે, જે સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો છે. કે માનો કે આલેખની અંદર પી જે છે એના યામ આપણને આપ્યા એક્સ વન, પહેલું બિંદુ છે એટલે એક્સ વન કોમા વાય વન, પહેલાં યામને એક્સ કહેશું, બીજા યામને વાય કહેશું. અને માનો કે કોઈ ક્યુ બિંદુ છે, એના યામ આપણને આપ્યા હોય એક્સ ટુ કોમા વાય ટુ. અને આ બે બિંદુ વચ્ચેનું અંતર આપણે શોધવું છે. તો શું કરી શકાય? આ બંને બિંદુ વચ્ચેનું અંતર, બે બિંદુઓ વચ્ચેનું અંતર આપણે શોધવું છે. અંતરને અંગ્રેજીમાં આપણે ડિસ્ટન્સ કહેશું. એટલે ક્યારેક આવું પણ લખે છે મિત્રો, ડિસ્ટન્સ ઓફ પી કોમા ક્યુ, અને ક્યારેક આમ પણ લખે છે મિત્રો, પી ક્યુ. તો બંને રીતે તમારે સમજવાનું છે. અહીંયા ધ્યાન રાખજો, ખાસ સૂચના છે કે આ પી ક્યુ લખ્યું છે એનો મતલબ એમ થાય છે પી બિંદુથી ક્યુ બિંદુ સુધીનું અંતર. ડિસ્ટન્સ ઓફ પી ક્યુ લખ્યું છે એનો મતલબ પણ એમ જ થાય છે કે પી બિંદુથી ક્યુ બિંદુ અથવા ક્યુ બિંદુથી પી બિંદુ સુધીનું અંતર. મિત્રો એક ધ્યાન રાખજો, અત્યાર સુધી આપણે ભૌતિક વિજ્ઞાનમાં અંતર જે છે એ મોટા ભાગે નહીં, દરેક વખતે ધન લેતા, પણ અહીંયા ક્યારેક અંતર ઋણ પણ આવી શકે છે મિત્રો. એટલે અંતર સૂત્રની મદદથી આપણે આ અંતર શોધવાનું છે. તો એનું પહેલાં સૂત્ર જોઈએ, બહુ બારીકાઈથી સૂત્રનો અભ્યાસ કરીએ કે પી ક્યુ બરાબર શું થાય. બરાબર ધ્યાન રાખજો મિત્રો, આના ઉપરથી આપણે દાખલા શીખવા છે. બહુ સહેલું સૂત્ર છે, મજાનું છે, ઘણી બધી વાર જો પ્રયત્ન કરો તો આવડી જાય. પી ક્યુ બરાબર સ્ક્વેર રૂટની અંદર, વર્ગમૂળની અંદર લખવાનું છે, એક્સ વન માઇનસ એક્સ ટુ, જો પહેલાં એક્સ યામ જ લેવાનો, એનો સ્ક્વેર વત્તા વાય વન માઇનસ વાય ટુનો સ્ક્વેર, આખું વર્ગમૂળમાં રાખવાનું છે. તમને એમ થાય સાહેબ આ સ્ક્વેર છે ને વર્ગમૂળ છે બે નીકળી જાય, નહીં મિત્રો. આ ખાસ નાની બાબતમાં ધ્યાન રાખજો મિત્રો, સૂત્રો બહુ મજાનું છે. એક્સ વન માઇનસ એક્સ ટુ નો હોલ સ્ક્વેર પ્લસ વાય વન માઇનસ વાય ટુનો હોલ સ્ક્વેર, ટૂંકમાં પહેલાં બે બિંદુઓની બાદબાકીનો વર્ગ કરવાનો, બીજા બે બિંદુની બાદબાકીનો વર્ગ કરવાનો, અને બંનેનો સરવાળો કરવાનો, પછી પાછું વર્ગમૂળ કાઢવાનું. મિત્રો તમે એક બાબતમાં વારાઘડીએ છેતરાવ છો. શું છેતરાવ છો? કે એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેરનો હોલ સ્ક્વેર, એટલે એવું મગજમાં છે કે એક્સ વત્તા વાય. મિત્રો આવું ન થાય, આ યાદ રાખજો. આવું થઈ શકે જો મિત્રો, એક્સ વત્તા વાયનો હોલ સ્ક્વેર અને એનું વર્ગમૂળ જો કાઢીએ ને મિત્રો, તો એ એક્સ વત્તા વાય થાય. યસ, આ બંને વચ્ચે ભેદ છે. આ હોલ સ્ક્વેર છે એટલે મધ્યમ પદ આવે, અહીંયા ખાલી બંનેનો ઇન્ડિવિડ્યુઅલ સ્ક્વેર છે એનો મતલબ સ્ક્વેર રૂટ જો કાઢું તો આવું ન થાય મિત્રો. એટલે આ બાબત અહીંયા ધ્યાન રાખજો. સૂત્ર બહુ નાનકડું, એક્સ વન માઇનસ એક્સ ટુ હોલ સ્ક્વેર પ્લસ વાય વન માઇનસ વાય ટુ હોલ સ્ક્વેર, ટૂંકમાં બંને બિંદુની પહેલાં યામ, પહેલાં બિંદુની બાદબાકીનો વર્ગ, અને બંને બિંદુની બીજા બંનેમાં બીજો યામ એટલે વાય યામ જે છે એની બાદબાકીનો વર્ગ કરવાનો અંતર સૂત્ર. અને આપણે આની ઉપરથી બે બિંદુના અંતર શોધવા માટેના દાખલાઓ શીખવા છે. જો મિત્રો આ એક સમ છે, ધ્યાનથી જોઈએ આપણે એનો અભ્યાસ કરીએ કે એક બિંદુ પી છે એના યામ એક્સ કોમા વાય છે,
અને બીજું બિંદુ ઉગમ બિંદુ છે મિત્રો. ઉગમ બિંદુ એટલે ખબર છે ને, ગ્રાફમાં વચ્ચે હોય, જેને આપણે ઝીરો ઓ વડે દર્શાવીએ છીએ, એના યામ હંમેશા ઝીરો કોમા ઝીરો હોય, કારણ કે એક્સ યામે ઝીરો વાય યામે ઝીરો થશે. તો એ વચ્ચેનું અંતર શોધો. બોર્ડમાં એક માર્કમાં પૂછાયેલો સમ છે, મોસ્ટ ટાઈમ પી છે મિત્રો, ધ્યાન રાખીને સમજીએ. બે બિંદુ વચ્ચેનું અંતર એક પી અને ઓ, એટલે આપણે લખીશું પી થી ઓ બિંદુ વચ્ચેનું અંતર. પી થી ઓ બિંદુ વચ્ચેનું અંતર એટલે શું કરશું, અંડરરૂટમાં આપણી પાસે સૂત્ર છે, એક્સ વન માઇનસ એક્સ ટુનો હોલ સ્ક્વેર વત્તા વાય વન માઇનસ વાય ટુનો હોલ સ્ક્વેર, આવું સૂત્ર છે આપણી પાસે મિત્રો. ચાલો આપણે એનો દાખલો સરસ રીતે અભ્યાસ કરીએ. ચાલો બરાબર, વર્ગમૂળની અંદર પહેલા બે બિંદુની બાદબાકી, કારણ કે એક્સ વન ને એક્સ ટુ છે મિત્રો, આજો તો એક્સ વન અને એક્સ ટુ એટલે શું, એક્સ વન એટલે એક્સ અને એક્સ ટુ એટલે ઝીરો, એક્સ માઇનસ ઝીરોનો હોલ સ્ક્વેર માઇનસ નહીં પ્લસ બીજા બે બિંદુની બાદબાકી વાય માઇનસ ઝીરોનો હોલ સ્ક્વેર. ચાલો આનું સાદુરૂપ મિત્રો આપીએ, શું થશે, બરાબર વર્ગમૂળની અંદર એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર થાય. એટલે પી ઓ એટલે કોઈ પણના ઉગમ બિંદુથી જ્યારે અંતર આપણને પૂછે મિત્રો, ત્યારે ઉગમ બિંદુથી અંતર શોધવા માટેનું સૂત્ર શું બને, એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર અંડરરૂટમાં બને. વન માર્ક માટે મોસ્ટ ટાઈમ પી છે મિત્રો કે કોઈ પણ બિંદુનું ઉગમ બિંદુથી અંતર, કોઈ પણ બિંદુ હોય એનું જ્યારે ઉગમ બિંદુથી અંતર પૂછે મિત્રો, ત્યારે તમારે યાદ રાખવાનું ઉગમ બિંદુથી અંતર બરાબર એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર અંડરરૂટમાં બને. એક માર્ક માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, બહુ સહેલું છે અંતર સૂત્ર, અતિશય સહેલું છે. એક સૂત્ર લખો, બંનેના પહેલા બે યામનો બાદબાકી કરો અને બંનેના બીજા બે યામની બાદબાકી કરો, એટલે કામ પૂરું થઈ જાય. ચાલો હજી એક આપણે નાનકડો સમ જોઈએ. ચાલો આપણે એક ઉદાહરણ નંબર એક જોઈએ મિત્રો. બિંદુઓ ત્રણ બે માઇનસ બે માઇનસ ત્રણ અને ટુ કોમા થ્રી એક ત્રિકોણ બનાવશે કે નહીં, જો હા તો રચાયેલા ત્રિકોણનો પ્રકાર જણાવો. હવે ત્રિકોણ મિત્રના ત્રણ શિરોબિંદુ છે, આપણે હું ધારી લઉં છું કે પી બિંદુના યામ માનું કે ત્રણ કોમા બે છે, ક્યુ બિંદુના યામ માઇનસ ટુ માઇનસ થ્રી છે અને આર બિંદુના યામ ટુ કોમા થ્રી છે. હવે આપણે આ ત્રણેય બિંદુ છે એ ત્રિકોણના છે માની લઈએ અને ત્રણેય બિંદુ માટે આપણે અંતરસૂત્ર વાપરીએ. ધારો કે હું પી ક્યુ માટે વાપરું છું અંતરસૂત્ર. ચાલો પી ક્યુ બરાબર શું થશે, તો કે વર્ગમૂળની અંદર પહેલા બે બિંદુની બાદબાકી કરવાની મિત્રો, બહુ ધ્યાનથી રાખજો, યાદ રાખજો મિત્રો, બહુ સરળ પ્રશ્નો છે પણ ભૂલ ન કરતા મિત્રો. પહેલા બે બિંદુની બાદબાકી, પહેલું બિંદુ ત્રણ અને બીજું બિંદુ બાદબાકી કરવાની છે, એટલે બીજું બિંદુ માઇનસ ટુ જો આવી રીતે કરવું પડશે, વત્તા બીજા બે બિંદુની બાદબાકી વાયામ ટુ સૂત્રનો માઇનસ અને જે બીજું બિંદુ છે એ તો લખવું જ પડે મિત્રો. જોઈ તો ધ્યાનથી જુઓ, સરસ થઈ જાય. ચાલો આપણે એનું સાદુરૂપ આપીએ, બહુ સહેલું સાદુરૂપ બની જાય કે અંડરરૂટ ચાલુ છે હજી, ટુ થ્રી માઇનસ ટુનો સ્ક્વેર ફોર, ફોર પ્લસ થ્રી થશે સેવન, વત્તા થ્રીનો સ્ક્વેર નાઇન, નાઇન માઇનસ ટુ માઇનસ નાઇન, ટુ માઇનસ નાઇન એટલે શું બની જશે, માઇનસ સેવન અને બંનેની બાદબાકી કરો મિત્રો એટલે બની જશે ઝીરો. એટલે પી ક્યુ બિંદુના યામ શું બની ગયા મિત્રો, એટલે પી ક્યુ બિંદુ વચ્ચેનું અંતર શું બની ગયું, ઝીરો. જો બરોબર ધ્યાનથી સમજીએ મિત્રો કે પી ક્યુ બિંદુ વચ્ચેનું અંતર શું સમજ, સોરી મિત્રો ધ્યાનથી સમજીએ, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે એટલે શું બનશે, આ નથી મિત્રો સોરી. ચાલો અંડરરૂટમાં બનશે થ્રી માઇનસ માઇનસ પ્લસ ટુ, એટલે થ્રી પ્લસ ટુ ફાઈવ, ફાઈવનો સ્ક્વેર ટ્વેન્ટી ફાઈવ બનશે, વત્તા માઇનસ માઇનસ પ્લસ બનશે તો પ્લસ ત્રણ ને બે પાંચ, પાંચનો વર્ગ પચીસ એટલે પચીસ ને પચીસ એટલે બનશે અહીંયા પચાસ, વર્ગમૂળમાં પચાસ. હવે એને આપણે સાદુરૂપ આપીએ તો પચાસ એટલે શું મિત્રો, પચીસ દુ પચાસ, એટલે પચીસને બહાર કાઢીએ એટલે પાંચ રૂટ બે મળી ગયા. કોના માટે મળી ગયું મિત્રો કિંમત, પાંચ રૂટ બે પી ક્યુ બરાબર મળ્યું આપણને. ચાલો હવે બીજું લઈએ, બીજું બિંદુ લઈએ, ક્યુ આર લઈએ. અંડરરૂટમાં ક્યુ આર છે મિત્રો, એટલે ધ્યાન રાખીએ પહેલાં બે બિંદુની બાદબાકી માઇનસ ટુ માઇનસ ટુનો હોલ સ્ક્વેર વત્તા બીજા બે બિંદુની બાદબાકી માઇનસ થ્રી
माइनस थ्री नो होल स्क्वेर, चलो माइनस टू एट्ले फोर, फोर नो स्क्वेर थे सोल, सिक्सटीन थे, माइनस थ्री एट्ले माइनस सिक्स नो स्क्वेर थे थर्टी सिक्स, अने पाछु वर्गमूळों में तो छे ते मित्रों ध्यान रखिए थर्टी सिक्स बराबर, तो आ बने सरवाळो करिए तो शू बने बावन बन से फिफ्टी टू। तो ध्यान थी जोईए मित्रों अहीं 52 बन्यू छे अने अंदाजे आपणे एने आश्रे किंमत मूकी छे 7.21 किंमत जो अहीं लखी छे तो 7.21 लखी आश्रे कीधुं छे एटले माटे हो मित्रों 7.21 बार अने आनी आपणने किंमत मूकी छे 7.07 आश्रे 7.07। चलो त्रीजो बिंदु पसंद करिए पी आर, त्रीजो मानो कि आ त्रिकोण है एक बाजू पी क्यू बीजी बाजू क्यू आर और तीजी बाजू पसंद करूँ पी आर, तो जो पी आर पसंद करिए मित्रों तो पाछो एज तेज वात आवे कि बंने बिंदु की बात बाकी जे बे बिंदु की बात करता हो पी और आर की बात करूँ तो पहला बे बिंदु की बात बाकी थ्री माइनस टू नो होल स्क्वेर वत्ता बीजा बे बिंदु की बात बाकी टू माइनस थ्री नो होल स्क्वेर। आ बने बिंदु की बात बाकी करिए अट्ले आपने शू मळे थ्री माइनस टू एट्ले वन, वन नो स्क्वेर वन मळे, टू माइनस थ्री वन, वन नो स्क्वेर वन मळे एट्ले शू मळशे आपने रूट टू, रूट टू एट्ले शू मित्रों 1.43 आश्रे, आश्रे वात करू छू 1.41 आश्रे मित्रों। तो जुओ अहीं शू मळ्युं मित्रों ध्यानथी जुओ अभ्यास करो तमे, पी क्यू बराबर आपणने मळ्युं 7.07, क्यू आर बराबर मळ्युं 7.21 અને પી આર બરાબર મેળ્યું 1.41। તો સૌથી મોટી બાજુ કઈ થઈ મિત્રો? આ ધ્યાનથી જુઓ મિત્રો, કોઈ પણ બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ કરતાં વધારે થવો જોઈએ અથવા સરવાળો ત્રીજી બે બાજુના વર્ગ જેટલો થવો જોઈએ। હવે તમે ધ્યાનથી જુઓ કે કોઈ પણ બે બાજુનો સરવાળો, આ નાની બે બાજુનો સરવાળો કરું, માનો કે 7.07 અને 1.41 8.4.8 એટલે કોઈપણ બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ કરતાં વધારે થવો જોઈએ। જો અહીંયા ત્રીજી બાજુ છે મોટી બાજુ, એની કરતાં બંનેનો સરવાળો વધારે થાય છે, તેથી હું કહી શકું હા ત્રિકોણ છે। શું કહી શકું? હા ત્રિકોણ છે, પહેલી વાત એ। બીજી વાત, ત્રિકોણ છે એમ મેં જ્યારે કીધું મિત્રો ત્યારે અહીંયા તમે જુઓ ધ્યાનથી શું મળ્યું છે મિત્રો, પી ક્યુ બરાબર આપણને મળ્યું છે કિંમત, જોજો બરાબર, રૂટ પાંચ રૂટ બે, ક્યુ આર બરાબર આપણને મળ્યું છે રૂટ બાવન, રૂટ બાવનનો અર્થ થાય છે આપણે આમ નામ રૂટ બાવન રાખીએ, અને પી આર બરાબર આપણને મળ્યું છે રૂટ ટુ। જોઈ લો હવે ધ્યાનથી, પાયથાગોરસ શું કહે છે મિત્રો? તમે ભણીને આવ્યા છો, સારી રીતે ભણીને આવ્યા છો કે પાયથાગોરસ આપણને શું કહે છે મિત્રો? તો પાયથાગોરસને ધ્યાનથી જુઓ તો સૌથી મોટી બાજુનો વર્ગ એટલે પી ક્યુ સ્ક્વેર વત્તા પી આર સ્ક્વેર બરાબર ક્યુ આર સ્ક્વેર જો થાય તો પાયથાગોરસનો નિયમ લાગુ પડે। તો ચાલો પી ક્યુ સ્ક્વેર શું થાય? પાંચ રૂટ બે એનો સ્ક્વેર કરીએ વત્તા પી આર સ્ક્વેર શું થાય? રૂટ ટુનો સ્ક્વેર કરીએ બરાબર ક્યુ આર સ્ક્વેર શું છે? રૂટ 52નો સ્ક્વેર કરીએ। ચાલો જોઈએ જો બધું મેચ થઈ જતું હોય મિત્રો તો અહીંયા પાયથાગોરસનું કન્વર્સ પાયથાગોરસ પ્રતિક પ્રમેય લાગુ પડે। ચાલો આનો સ્ક્વેર કરવાઈએ એટલે પાંચનો વર્ગ 25, રૂટ બેનો બે એટલે 50 થશે, રૂટ બેનો વર્ગ કેટલો થશે? બે, બાવનનું વર્ગમૂળ કેટલું થશે? બાવનનો વર્ગ, રૂટ બાવનનો 52, તો 50 વત્તા 2 બરાબર 52 થાય છે, યસ થાય છે। એનો અર્થ એમ છે કે આ સૂત્ર જળવાય છે મિત્રો, યસ જળવાય છે। જો જળવાતું હોય તો પાયથાગોરસનો પ્રતિક પ્રમેય યાદ કરો મિત્રો, જો પી ક્યુ સ્ક્વેર વત્તા પી આર સ્ક્વેર બરાબર ક્યુ આર સ્ક્વેર થાય, તેથી હું કહી શકું આ કર્ણ હોય, કર્ણ હોય એટલે કઈ બાજુ ઘટે છે મિત્રો? પી, તેથી પી બરાબર 90 થાય, અને જો 90 થાય તો ત્રિકોણ પી ક્યુ આર એ કેવો બને મિત્રો? આપણા માટે કાટકોણ ત્રિકોણ બને મિત્રો। દાખલો બહુ સહેલો છે, ધ્યાનથી અભ્યાસ કરો મિત્રો, કાંઈ નથી દાખલામાં। કોઈ પણ બે બાજુનો સરવાળો નાની બે બાજુ બને ત્યાં સુધી પસંદ કરો, જો ત્રીજી બાજુ કરતાં વધારે હોય સરવાળો તો એ ત્રિકોણ હોય, સમજાય છે ને મિત્રો? કોઈ પણ બે નાની બે બાજુ, નાની બે બાજુઓના માપનો સરવાળો
ત્રીજી બાજુ કરતા ત્રીજી બાજુના માપ કરતા મોટો હોય તો તે ત્રિકોણ હોય તો તે ત્રિકોણની બાજુઓના માપ હોય છે। આ યાદ રાખજો મિત્રો, નાનો કન્સેપ્ટ છે, બહુ મજાનો છે, ક્યારેક આપણને પૂછાઈ શકે છે। બહુ સહેલો પ્રશ્ન, કાંઈ મેં નથી કર્યું, ફક્ત અંતરસૂત્રથી ત્રણેયના અંતરસૂત્રો શોધી કાઢ્યા છે અને ત્રણેય બાજુના માપ ઉપરથી મેં કહી શકું કે ત્રિકોણની બાજુનો માપનો સરવાળો, બીજી બે બાજુના માપનો સરવાળો ત્રીજી બાજુ કરતાં જો મોટો હોય તો તે ત્રિકોણ હોય। એટલે પહેલાં આપણે સવાલનો જવાબ છે હા, આ ત્રિકોણ છે, યસ છે। પછી શું કર્યું તો કે કોઈ પણ બે બાજુના વર્ગનો સરવાળો એ ત્રીજી બાજુના વર્ગ જેવડો હોય તો એ કાટકોણ ત્રિકોણ હોય। પાછો યાદ કરો પ્રતીપ પ્રમાણે પાયથાગોરસ, પાયથાગોરસનો પ્રતીપ પ્રમેય મિત્રો યાદ કરો, એના આધારે આપણે આવું કહી શકીએ। ચાલો આપણે આગળનું સમજોઈએ મિત્રો, ધ્યાનથી જુઓ। ઉદાહરણ નંબર બે, બિંદુઓ એ બી સી અને ડીના એક ચોરસના શિરોબિંદુ છે તેમ દર્શાવો, સાબિત કરવાનું કહે છે। પહેલાં તો ચોરસ કોને કહેવાય એ આપણને ખબર હોવી જોઈએ। માનો કે આપણે, હું અહીંયા લઉં છું, આ એક ચોરસ છે ઉદાહરણ બે, અને આપણે માની લઈએ કે આ ચોરસ છે। મિત્રો ધ્યાનથી જોઈએ, આ ચોરસના શિરોબિંદુ છે એમ આપણે ધારી લઈએ, આ એ બી સી અને ડી। અત્યારે રેન્ડમલી મૂકું છું મિત્રો, યાદ રાખજો। અને યામ આપ્યા છે 1.7, બીજા યામ આપ્યા છે 4.2 અને -1 -1 -1, અને અહીંયા આપ્યા છે આપણે ડીના યામ -4 -4 +4। આવું આપણને આપ્યું છે અને આપણને કહ્યું છે મિત્રો કે આ ચોરસના શિરોબિંદુ છે એમ આપણે સાબિત કરવું છે। ચાલો આપણે જોઈએ શાંતિથી, આ દાખલાનો અભ્યાસ કરીએ મિત્રો। જુઓ, આ ચોરસના શિરોબિંદુ છે એમ આપણે ધ્યાનથી અભ્યાસ કરવો છે મિત્રો। ચાલો આપણે સાબિત કરવું છે કે આ ચોરસના શિરોબિંદુ છે। ચાલો જોઈએ તો કેવી રીતે સાબિત થશે મિત્રો। પહેલાં તો ચોરસ શું છે, તો પહેલાં આપણે અંતરસૂત્ર છે આપણી પાસે બધી બાજુના માપ લઈ લઈએ। ચાલો એ બીનું સૂત્ર અંતરસૂત્રથી માપ શોધી શકીએ। ચાલો એ બી શું છે મિત્રો, જુઓ મેં તમને હમણાં શીખવાડ્યું કે અંતરસૂત્રનો ઉપયોગ કેમ કરાય। અંતરસૂત્ર એટલે સાવ સહેલું છે મિત્રો, ધ્યાનથી જુઓ ને તો અંતરસૂત્રથી સાવ સહેલા કામ થઈ શકે। શું કરવાનું છે અંતરસૂત્રમાં, તો અંતરસૂત્રની અંદર તમારે મિત્રો કેવી રીતે અંતરસૂત્ર શોધી શકાય, તો એ બી બરાબર શું વર્ગમૂળની અંદર પહેલા બે બિંદુ લેવાના x1 x2, આ બંને x1 x2 છે મિત્રો। જોજો 1 - 4 નો હોલ સ્ક્વેર વત્તા બીજા બે બિંદુ લેવાના 7 - 2 એનો હોલ સ્ક્વેર કરી નાખવાનો, એટલે શું મળ્યું મિત્રો, આનું 1 - 4 એટલે -3 - 3 નો વર્ગ એટલે 9 વત્તા 7 - 2 એટલે 7 માંથી 2 જાય 5 - 5 નો વર્ગ 25 અને 2 નું વર્ગમૂળ 25 ને 9 - 34 એટલે વર્ગમૂળમાં 34 આવશે। કોનું આવ્યું મિત્રો, એ બી। ચાલો હવે હું જોઉં છું બી સી, ચાલો વર્ગમૂળમાં બી સી જોજો બરોબર ધ્યાનથી મિત્રો। 4 - 1 પહેલું બિંદુ 4 માઇનસ સૂત્રનો અને આ -1 છે અને આ જે છે એ આખાનો આપણે વર્ગ કરવાનો વત્તા બીજા બે બિંદુ લેવાના y1 - y2 એટલે 2 - સૂત્રનો અને આ -1 છે મિત્રો જોજો એટલે -1 લઉં એટલે અહીંયા બી સી બરાબર 2 પછી -1 સૂત્રનો મૂકવાનો છે મિત્રો અને પછી આખાનો વર્ગ આપણે કરવાનો, આ બધું વર્ગમૂળમાં છે। ચાલો બરાબર 4 - -1 + 1 એટલે 4 ને 1 5 - 5 નો વર્ગ થશે 25 વત્તા -2 - 2 + 1 = 3 - 3 નો વર્ગ થશે 9 એટલે બની જશે √34 બે મળી ગયા છે। ચાલો ત્રીજી વાત, સીડી બરાબર, ચાલો સીડીને ધ્યાનથી જુઓ મિત્રો
એટલે ખ્યાલ આવી જશે. સી ડી શું છે? સી ડી સી અને ડી પહેલું માઇનસ વન અને માઇનસ ફોર, એટલે માઇનસ વન સૂત્રનો માઇનસ વન અને બીજો યામ મૂકવાનું માઇનસ ફોર. જો મિત્રો માઇનસ આવે ત્યારે ખાસ ધ્યાન રાખજો, હોલ સ્ક્વેર કરવાનું, વત્તા બીજા બે યામ લેવાના, માઇનસ વન પહેલો યામ, માઇનસ સૂત્રનો અને પાછું ફ્લોર અને આનો હોલ સ્ક્વેર. જો નાની નાની બાબતો સાદુરૂપ મિત્રો આવડી જશે એટલે ગણિત આવડી જશે. ચાલો માઇનસ વન માઇનસ માઇનસ પ્લસ, એટલે પ્લસ ફોર, માઇનસ વન પ્લસ ફોર. ધ્યાનથી જુઓ મિત્રો, માઇનસ માઇનસ પ્લસ બનશે અહીંયા, એટલે પ્લસ ચાર બનશે, પ્લસ ચાર, માઇનસ વન એટલે થ્રી, થ્રીનો સ્ક્વેર થશે નવ, માઇનસ વન માઇનસ ફોર એટલે માઇનસ ફાઇવ બનશે, માઇનસ ફાઇવનો વર્ગ થશે પચીસ, અને વર્ગમૂળમાં કરીએ એટલે વર્ગમૂળમાં ચોત્રીસ જવાબ આવશે. ચાલો હવે જ લઈએ આપણે એ ડી, એનું વર્ગમૂળમાં કરીએ. ચાલો એ ડી શું છે? એ ડીના યામ મિત્રો ધ્યાનથી જુઓ, પહેલાં બે, અગમ્ય બે લઈ શકો મિત્રો, આની પહેલાં લઈ શકો, આની પહેલાં લઈ શકો, ઓકે. જો આમાં ચિંતા ન કરતા હોય મિત્રો, એ ડી ડી એ બે સરખું જ થાય, અહીંથી અહીંયા સુધીનું અંતર કે અહીંથી અહીંયા સુધીનું અંતર સરખું થાય, ગમે તેને પહેલાં યામ લઈ શકીએ. વન માઇનસ ફોર, ચાલો વન માઇનસ સૂત્રનો અને માઇનસ ફોર સ્ક્વેર, વત્તા સેવન માઇનસ ફોર એનો સ્ક્વેર, બરાબર વન માઇનસ ફોર માઇનસ માઇનસ પ્લસ એટલે ફાઇવ, ચારને એક પાંચ, પાંચનો વર્ગ બનશે પચીસ, વત્તા સેવન માઇનસ ફોર એટલે થ્રી, થ્રીનો સ્ક્વેર બનશે નવ, અને આખું વર્ગમૂળમાં એટલે શું બની ગયું? વર્ગમૂળમાં ચોત્રીસ. તમે ધ્યાનથી જુઓ મિત્રો, ચારેયના યામ સરખા થયા. કોના કોના? એ બીના યામ માઇનસ રૂટ થર્ટી ફોર, બીસીનો રૂટ થર્ટી ફોર, સી ડી રૂટ થર્ટી ફોર અને ઈ ડી એટ રૂટ થર્ટી ફોર. એટલે એમ કહેવા એમ માગું છું મિત્રો કે ચોરસ જે છે એ બી બી સી સી ડી અને એ ડી ચારેય સરખા, જો ચારેય બાજુના માપ સરખા હોય મિત્રો તો એને સમબાજુ કહેવાય. તેથી ચતુષ્કોણ એ બી સી ડી સમબાજુ છે. જો મિત્રો ચોરસ હજી સાબિત નથી થયો મિત્રો, સમબાજુ સાબિત થયું છે. ચાલો બીજી વાત, હવે આપણે વિકર્ણ લઈએ એસી, એનું માપ શોધીએ, બીજો વિકર્ણ બી ડી એનું માપ શોધીશું. ચાલો આપણે શોધીએ એસી બરાબર, જે બે બિંદુ લેવો છો એના પહેલા એમ લેવાના વન માઇનસ માઇનસ વન, બહુ ઇઝી થઈ જશે હો મિત્રો, વન માઇનસ સૂત્રનો અને માઇનસ વન એટલે હોલ સ્ક્વેર, વત્તા બીજા બે સેવન માઇનસ માઇનસ વન, સેવન માઇનસ અને પાછું માઇનસ વન એનો આપણે સ્ક્વેર કરીએ એટલે શું બની જશે મિત્રો? જુઓ માઇનસ માઇનસ પ્લસ એટલે એક વત્તા એક બેનો વર્ગ એટલે ચાર થશે, બરાબર ને મિત્રો? સાવ સહેલું છે. જુઓ સેવન માઇનસ માઇનસ પ્લસ વન એટલે આઠ, આઠનો વર્ગ થશે ચોસઠ, અને આ બંનેનું વર્ગમૂળ કાઢો સિક્સટી એઇટ બનશે. ચાલો હવે બીજો વિકર્ણ લઈએ બીડી, આ બીડી વિકર્ણના યામ શોધીએ. ચાલો બીડી બરાબર અંડર રૂટમાં બી ફોર માઇનસ માઇનસ ફોર, ફોર માઇનસ અને માઇનસ ફોર એનો સ્ક્વેર, વત્તા બીજા બી યામ લઈએ ટુ માઇનસ ફોર, બહુ સહેલું છે હો મિત્રો, ટુ માઇનસ ફોરનો હોલ સ્ક્વેર બરાબર અંડર રૂટમાં માઇનસ માઇનસ પ્લસ ફોર એટલે ચાર વત્તા ચાર આઠ થશે, આઠનો વર્ગ થશે ચોસઠ, વત્તા બે માઇનસ ફોર એટલે માઇનસ ટુ, માઇનસ ટુનો વર્ગ થશે ફોર એટલે અંડર રૂટ બનશે સિક્સટી એઇટ. એટલે તમે ધ્યાનથી જુઓ મિત્રો, વિકર્ણ એસી અને બીડી પણ સરખા છે. જુઓ તમે ધ્યાનથી, છે મિત્રો સરખા? જો બાજુના માપે સરખા હોય અને વિકર્ણો પણ સરખા હોય, તેથી હું કહી શકું કે આપેલ ચતુષ્કોણ એ બી સી ડી ચોરસ સાબિત થાય છે. ચોરસ માટેનું બહુ ઉત્તમ લક્ષણ છે મિત્રો, બાજુના માપ સરખા હોવા જોઈએ, ચારેય બાજુના માપ અને વિકર્ણ પણ એકરૂપ થતા હોવા જોઈએ. મિત્રો યાદ રાખજો, હું ચોરસમાં શું છે, આ એક કેરેક્ટરિસ્ટિક નવમા ધોરણમાં આવી ગયું છે મિત્રો, કે બધી બાજુ એકરૂપ હોય અને બીજું યાદ રાખો મિત્રો, અને વિકર્ણો પણ એકરૂપ હોય.
સાથોસાથ એ પણ યાદ રાખો, વિકર્ણો પરસ્પર કાટ ખૂણે દુભાગે છે. આ બધા જ કેરેક્ટરિસ્ટિક ચોરસ માટે લાગુ પડે છે. મિત્રો યાદ રાખી લેજો, ક્યારેક કામ લાગે એવું છે તો. ચોરસ મારે સાબિત કરવું હતું તો એના માટે મેં શું કર્યું મિત્રો, ચારેય બાજુના અંતરસૂત્રથી ચારેય બાજુના માપ શોધી કાઢ્યા. ચારેય બાજુના માપમાં જોઈ શકો છો તમે, પહેલી બાજુ, બીજી બાજુનું માપ, ત્રીજી બાજુ અને ચોથી, ચારેય બાજુના માપ સરખા મળ્યા મિત્રો મને, અને સાથે સાથે વિકર્ણના માપ પણ સરખા મળ્યા મિત્રો મને. અને તેથી હું કહી શકું કે વિકર્ણો અને બધી બાજુ સરખી હોય એનાથી હું સાબિત કરું કે બધી બાજુ એકરૂપ છે, વિકર્ણો પણ એકરૂપ છે, અને વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે પણ છે, એટલે ચોરસ છે. આપણે અહીંયા સાબિત કરવું હતું કે આપેલ ચતુષ્કોણ ચોરસ છે મિત્રો. મિત્રો અહીંયા આપણે જોવું છે ઉદાહરણ નંબર 3. આકૃતિમાં વર્ગખંડની પાટલીઓ આપેલી છે. આ આકૃતિ છે એમાં વર્ગખંડમાં પાટલીઓ આપેલી છે. ગોઠવણ છે એમાં કોણ 3 વિદ્યાર્થી બેઠા છે, કસીમા, એક ભારતી અને એક કેમેલિયા નામની 3 વિદ્યાર્થીઓ બેઠા છે. ક્યાં ક્યાં બેઠા છે ધ્યાનથી જુઓ મિત્રો. એ અસીમાનો એ છે, બી ભારતી માટેનો છે અને સી કેમેલિયા માટેનો છે. એટલે મિત્રો એમ કહું છું કે અસીમા અહીંયા છે, જુઓ ધ્યાનથી, અહીંયા ભારતી બેઠી છે, જુઓ અહીંયા શું કામ, 6 4 6 અને 4 8 6 8 અને 6, એટલે અહીંયા કેમેલિયા બેઠી છે. અસીમા, ભારતી અને કેમેલિયા. એમ પૂછે છે કે કલ્પી શકો છો તમે એક જ રેખામાં બેઠેલા છે, હા કે નામાં જવાબ આપવો છે મિત્રો. એટલે મિત્રો એમ કહે છે સમરેખ છે, આવો પ્રશ્ન પૂછે છે. તો મિત્રો આપણે પાછું અંતરસૂત્રનો ઉપયોગ કરીએ, ચાલો એ બી વચ્ચેનું અંતર શોધીએ. એ બી એટલે શું મિત્રો, 3 - 6 3 - 6 અથવા 6 - 3, બંને સરખું હો મિત્રો, બહુ ખાસ ધ્યાન રાખજો મિત્રો. એ બી કયો કે બી એ કયો, બંને સરખું થશે. અંતરસૂત્રમાં એ બી કહો કે બી એ કહો, બંને સરખું થશે, બંનેના માપ સરખા થશે. કારણ કે એથી બી કે બીથી એ વચ્ચેનું અંતર હંમેશા સરખું થાય. એટલે ડિસ્ટન્સ ઓફ એ બી કે ડિસ્ટન્સ ઓફ બી એ કે, આ બંને વાત એક સરખી છે મિત્રો. નાની બાબત છે, ક્યારેક એક માર્કમાં પૂછાય. ચાલો એ બી વચ્ચેનું, પણ જ્યારે તમે બી એ લ્યો તો બીના યામ પહેલાં લેવાના 6 - 3 ને 4 - 1 લેવાના. ચાલો લીધા અને આપણને અંતરસૂત્ર પ્રમાણે મળ્યું એ બીનું અંતર 3√2. હવે આવડી જશે અંતરસૂત્ર, પહેલાં બે યામનો સરવાળાનો વર્ગ, બીજા બે યામના સરવાળાનો વર્ગ કરવાનો છે મિત્રો. ચાલો હવે બીજું લઉં, બીસી જોઈ શકો છો. બીસી ધ્યાનથી, બીસી એટલે શું, બી અને સી, બી એટલે 6 - 8 અથવા 8 - 6, 6 - 8 વર્ગ અને 4 - 6 વર્ગ, એટલે 4 - 4 = 8, એટલે 2√2 મળ્યું. એ બી મળી ગયું, બીસી મળી ગયું, હવે શોધશું શું મિત્રો, એસી. ચાલો એ સી, 3 - 8 અથવા 8 - 3 વર્ગ, એટલે 8 માંથી 3 જાય, એટલે 5 વર્ગ 25. હવે 1 - 6 અથવા 6 - 1 એટલે 5 - 5 વર્ગ 25, એટલે કેટલા મળ્યા, 50 એટલે 5√2. હવે અહીંયા એક ધ્યાન રાખવા જેવું છે, આપણે અહીંયા તો મળી ગયું ત્રણેય બાજુના માપ મળ્યા. હવે આપણને પ્રશ્ન એવો પૂછ્યો છે કે ત્રણેય એક રેખામાં બેઠા છે તો શું કરાય. તમે જોઈ શકો છો કોઈ પણ બેનો સરવાળો કરો, આમાં જોવાથી જ ખબર પડે આ બેનો સરવાળો. જુઓ મિત્રો, 3x 2x = 5x થાય છે કે નહીં, જો x લઈ લઈ ઘડીક વાર √2 માટે, તો તમે જોઈ શકો છો 3√2 - 2√2 = શું થાય મિત્રો, 5√2 થાય કે નહીં, હાજુ ને. 3√2 - 2√2 = શું થાય મિત્રો, 5√2 થાય. 3√2 એટલે શું છે, આપણી પાસે એ બી છે, આ શું છે આપણી પાસે બીસી છે, આ શું છે આપણી પાસે એસી છે. તો આ બંનેનો જ્યારે સરવાળો, વર્ગ નહીં મિત્રો, ખાલી સરવાળો, જ્યારે ત્રીજી બાજુ થતો હોય ત્યારે હું કહી શકું કે આપણે કહી શકીએ કે બિંદુ એ બી અને સી સમરેખ છે. આથી અસીમા, ભારતી, કેમેલિયા એક જ રેખામાં બેઠેલા છે. જો હું કહી શકું એસી, જો મોટી બાજુ છે એટલે હું કહી શકું એ એસી, એટલે બી સમરેખ સી.
થાય છે અને બી બિંદુ એસીની વચ્ચે છે. ક્યારે કહી શકો મિત્રો? જોજો સમરેખ માટેનો ખ્યાલ યાદ રાખજો મિત્રો. હા, કોઈ પણ બે બાજુનો સરવાળો, વર્ગ નથી કરવાનો મિત્રો, ધ્યાન રાખજો. વર્ગનો સરવાળો ત્રીજી બાજુનો વર્ગ થાય તો પાયથાગોરસનો પ્રતિક પ્રમેય કાટખૂણો બની જાય. અહીંયા આપણે સમરેખ સાબિત કરવાના છે. યાદ રાખજો મિત્રો, નાની બાબત છે, કન્સેપ્ટ એ કંઈ ભૂલાઈ ન જાય. બાકી તો અંતરસૂત્ર જ કરેલું છે મિત્રો. જુઓ ધ્યાનથી, અંતરસૂત્ર સિવાય કશું નથી. બહુ સહેલા દાખલા છે મિત્રો, બહુ ધ્યાનથી સમજીને કામ કરો તો બહુ મજા આવશે મિત્રો. ચાલો આપણે છેલ્લું ઉદાહરણ ચેક કરીએ, શું કહેવા માગે છે. ઉદાહરણ નંબર 4 જોઈએ. બિંદુ એક્સ કોમા વાય અને બીજું બિંદુ 7 કોમા વાય અને ત્રીજું બિંદુ 3 કોમા વાય. એ બિંદુ આ એટલે માનો કે એ બિંદુ બી અને સી થી સમાન અંતરે છે. જો ફરીથી બહુ સરસ પ્રશ્ન છે, સમજવા જેવો છે. એ બિંદુ બી થી સમાન અંતરે છે અને એ બિંદુ સી થી સમાન અંતરે છે. બિંદુ એ બિંદુ આ અને આથી સમાન અંતરે આવેલું છે એટલે કહેવા એમ માગે છે મિત્રો કે એ બિંદુના યામ જે આપણને એક્સ કોમા વાય આપ્યા છે, બી બિંદુના યામ આપણને આપ્યા છે 7 કોમા 1 અને સી બિંદુના યામ આપ્યા છે 3 કોમા 5. એટલે એમ કહે છે કે એ બિંદુ એ બી અને સી થી સમાન અંતરે છે. એટલે એનો અર્થ એમ થાય કે એ બિંદુનું બી થી અંતર અને એ બિંદુનું સી થી અંતર સરખું છે. યસ ઓર નો? યસ. આપણને રકમમાં કીધું છે, ધ્યાનથી વાંચી હજી એકવાર જોઈએ આપણે મિત્રો. શું કહે છે? એ બિંદુ એ બી બિંદુ બિંદુ આ અને આ થી સમાન અંતરે છે. તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ તપાસો. ચાલો આપણે તપાસીએ કે માનો કે એ બિંદુ બી અને સી થી સમાન અંતરે છે, તો એ બિંદુ એ બી અને સી એ બી બરાબર અને એ સી બે સરખા થશે. કારણ કે એ બિંદુ બી થી અને સી થી સરખા અંતરે છે. તો હવે હું બંને માટે અંતરસૂત્ર વાપરું. ચાલો વાપરું છું. એ બી માટે વાપરું, એ બી અંતરસૂત્ર વાપરું છું. તો એ બી માટે એક્સ માઇનસ 7 હોલ સ્ક્વેર વત્તા વાય માઇનસ 1 હોલ સ્ક્વેર બરાબર. એસી માટે વાત કરું છું. એસી એટલે આ એક્સ માઇનસ 3 હોલ સ્ક્વેર વત્તા વાય માઇનસ 5 હોલ સ્ક્વેર. સાચું મિત્રો? યસ ઓર નો? બરોબર ને મિત્રો? ધ્યાનથી જુઓ, બે બિંદુ સરખા અંતરે છે એટલે આનું અંતરસૂત્ર અને આનું અંતરસૂત્ર વાપરું. જ્યારે આનું વાપરું ત્યારે આ બે લેવાના અને આનું અંતરસૂત્ર ત્યારે આ બેનું. પહેલાં બેની બાદબાકીનો વર્ગ કરવાનો, બીજા બેની બાદબાકીનો વર્ગ કરવાનો મિત્રો. ચાલો, બંને બાજુ વર્ગમૂળ છે એટલે વર્ગમૂળ કટ થશે એટલે વધશે શું? એક્સ માઇનસ 7 નો હોલ સ્ક્વેર વત્તા વાય માઇનસ 1 નો હોલ સ્ક્વેર બરાબર એક્સ માઇનસ 3 નો હોલ સ્ક્વેર વત્તા વાય માઇનસ 5 નો હોલ સ્ક્વેર વધશે. વર્ગમૂળ બંને બાજુથી વર્ગ લેતા બે બાજુ ઉડી જશે. ચાલો એક્સ માઇનસ 7 નો હોલ સ્ક્વેરને આપણે એક્સપાન્ડ કરીએ, વિસ્તરણ કરીએ. તો વિસ્તરણ સૂત્ર આપણને પાકું આવડવું જોઈએ. એક્સ સ્ક્વેર માઇનસ, મધ્યમ પદ લખવું પડે, 14x વત્તા 49. બરોબર છે ને મિત્રો? જોજો નાની બાબત છે. હું ચાલો આનો હોલ સ્ક્વેર કરીએ. પહેલાં પદનો વર્ગ કરવાનો, મધ્યમ પદ ભૂલી નહીં જવાનું મિત્રો, અને બીજા પદનો વર્ગ કરવાનો. ચાલો આનો વર્ગ કરીએ. એક્સ સ્ક્વેર, મધ્યમ પદ નહીં ભૂલવાનું, 6x વત્તા બીજા પદનો વર્ગ. જે બહુ નાની બાબતો પણ ભૂલી જાય છે મિત્રો, વર્ગ કરતાં એક્સપાન્ડ કરવામાં બહુ મુશ્કેલી પડે છે મિત્રો. એટલે નાની બાબતોના કન્સેપ્ટમાં તકલીફ પડી જાય. બરોબર? ચાલો જોઈએ. હવે આ બાજુ વાય માઇનસ 5 નો હોલ સ્ક્વેર કરીએ. ચાલો શું થશે? વાય સ્ક્વેર માઇનસ 10y વત્તા 25 થશે. હવે આપણે શું કરવું છે મિત્રો? અહીં ધ્યાનથી જુઓ તો આપણે બંને વચ્ચેનો સંબંધ તપાસવો છે મિત્રો, બીજું કાંઈ નથી કરવું. તો સંબંધ તપાસતા તપાસતા આપણે ખાલી જે લાઇક ટર્મ હોય એને આપણે લેવા પડે. ધારો કે એક્સ સ્ક્વેર છે અને આ એક્સ સ્ક્વેર છે, આ બાજુ આવે એટલે બી કટ થશે. વાય સ્ક્વેર છે, આ બાજુ આવશે એટલે કટ થશે મિત્રો. છે ને મિત્રો? સાચું ને? બે બાજુ આવશે એટલે કટ થઈ છે. ચાલો હવે બીજું, માઇનસ 14x અને અહીં 6x છે એટલે માઇનસ
चौदह एक्स सिक्स एक्स आ बाजू आवशे एटले प्लस सिक्स एक्स बनी जशे। ओके चलो माइनस टू वाय आ छे अने आ छे अहींया दस वाय छे मित्रों, तो या बाजू आवशे एटले प्लस दस वाय बनी जशे। बराबर શું વધ્યું? નવ અને પચીસ ને નવ ચોત્રીસ થશે, બે સરવાળાની નિશાનીમાં છે। અહીંયા ઓગણપચાસ અને એક પચાસ થશે, ઓલી બાજુ જશે એટલે માઇનસ પચાસ બની જશે। ચાલો હવે જોઈએ, માઇનસ ચૌદ એક્સ પ્લસ સિક્સ એક્સ એટલે માઇનસ આઠ એક્સ બનશે, માઇનસ ટુ વાય પ્લસ ટેન વાય એટલે પ્લસ આઠ વાય બનશે। બરાબર ચોત્રીસમાંથી પચાસ જાય એટલે માઇનસ સોળ બનશે। ચાલો માઇનસ કોમન લો આઠ, તેથી માઇનસ આઠ કોમન તો શું વધશે? એક્સ। શું માઇનસ કોમન લીધા છે એટલે માઇનસ વાય થશે, બરાબર માઇનસ સોળ થશે। ચાલો બહુ સહેલો દાખલો છે મિત્રો, એક્સ માઇનસ વાય બરાબર માઇનસ સોળ છેદમાં માઇનસ આઠ, તેથી એક્સ માઇનસ વાય બરાબર ટુ, આ બંને એક્સ અને વાય વચ્ચેનો સંબંધિત સૂત્ર બની જશે। આપણે શું શોધવું છે કે એક્સ અને વાય વચ્ચે શું સંબંધ છે, તો એક્સ અને વાય વચ્ચે શું સંબંધ થશે? એક્સ માઇનસ વાય એ બરાબર ટુ, એ માગેલ સંબંધ છે, એ એક્સ અને વાય વચ્ચેનું માગેલ સંબંધ છે। મિત્રો મેં ખાલી સાદું આપ્યું છે, શું પણ યાદ રાખવા જેવી વાત છે? પ્રશ્નમાં શું પૂછ્યું છે? બિંદુ એ ના યામ છે એ, એ બિંદુ આ અને આ થી સમાન અંતરે છે, આવો પ્રશ્ન પૂછ્યો છે। તો એનો અર્થ એમ થાય કે એનું વાય બી સુધીનું અંતર અને એનું સી સુધીનું અંતર સરખું થશે, તેથી હું કહી શકું એ બી બરાબર એ સી, અને બેનું અંતર સૂત્ર મૂક્યું, વર્ગમૂળની નિશાની નાબૂદ કરી અને પછી સાદુરૂપ આપ્યું છે મિત્રો, બીજું કશું જ નથી કર્યું, અને આપણે માગેલ સંબંધ જે છે એ આપણને મળી જશે। દાખલો બહુ સહેલો છે મિત્રો, મેં અંતર સૂત્ર વાપર્યું અને જનરલ ગણિતના સાદુરૂપનો ઉપયોગ કરેલો છે। વિસ્તરણમાં મિત્રો બહુ છેતર આવજો, ધ્યાન રાખજો, મધ્યમ પદ ભૂલાઈ ના જાય, બે સત્તુ ચૌદ બે વડે ગુણીને કરવાનું છે મધ્યમ પદ, અને બંને બાજુના વર્ગ કરવાના છે। ઓકે ડિયર ફ્રેન્ડ્સ, અંતર સૂત્ર વિશે નાની સમજણ આપણને મેળવેલી છે હોમવર્કની અંદર। મિત્રો અહીંયા જુઓ, કેટલાક દાખલાઓ આપણને અહીંયા હોમવર્કમાં આપેલા છે, 7.1 તમે જુઓ, અંતર સૂત્ર જ કરવાનું છે, ખાલી અંતર શોધો, બે બિંદુનું અંતર, બે બિંદુનું અંતર, બે બિંદુ વચ્ચેનું અંતર શોધો। તો આપણને પહેલો પ્રશ્ન આવડી જાય એવો છે, બીજો પ્રશ્ન પણ આવડી જાય છે, બે બિંદુ વચ્ચેનું અંતર શોધો, ત્રીજો પ્રશ્ન આવડી જાય, આ અને આ ત્રણેય બિંદુ સમરેખ છે કે નહીં તેમ પ્રસ્થાપિત કરો, તો પાછું એ બી બી સી અને એ સી કરવાનું અને બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ થઈ જશે। ચકાસો કે આ સમદ્વિ ભુજ ત્રિકોણના શિરોબિંદુ છે એટલે એ બી બી સી અને એ સી ચકાસો એટલે બે બાજુ સરખી થશે। છે ચારેય દાખલા મિત્રો અંતર સૂત્રના છે, ધ્યાનથી અભ્યાસ કરજો મિત્રો, બરોબર ને? તો હોમવર્કની અંદર આ ચાર દાખલા અને આપેલા એકથી ચાર ઉદાહરણ હોમવર્કની અંદર તમારે જાતે ગણી અને કરવાના છે મિત્રો, સૂત્ર પાકા કરવાના છે, થિયરી વાંચવાની છે। ઓકે ડિયર ફ્રેન્ડ્સ, આપણે આગળ આ ચેપ્ટરમાં અંતર સૂત્ર વિશે હજી એક બીજો લેક્ચર આની પછી મૂકશું। થેન્ક યુ વેરી મચ ડિયર ફ્રેન્ડ્સ, હેવ એ નાઇસ ડે।